મસ્ત નગરની મસ્ત ગલીમાં મસ્ત બનીને રમતી, મોજા જેમ ઉછળતી નદીએ નદીએ જઈને રમતી. પાણીમાં પગ બોળે ત્યારે કુંડાળા થઈ જાતા, એવું લાગે વેણ દનીના ફેર ફુદરડી ખાતા. પાણીમાં પગ બોળે ત્યારે કુંડાળા થઈ જાતા, એવું લાગે વેણ નદીના ફેર ફુંદરડી ખાતા. માછલીઓ પણ તારી ફરતે કેવી ટોળે વળતી, મોજા જેમ ઉછળતી નદીએ નદીએ જઈને રમતી. ચહેરા ઉપર લટને જોઈ વાયરો બહુ હરખાતો, પાલવને સરકાવી દેવા જોર ભરીને વાતો. વાયરા તારા ખેલ તમાશા મૂંગી થઈને જોતી, મોજા જેમ ઉછળતી નદીએ નદીએ જઈને રમતી. તારી વાતો ને ફરિયાદો ઘરમાં કોઈ કરશે, જેલ બનીને રહી જાશે તું, કેદી થઈને રહેશે. દુનિયા તારા રંગને જોઈ થોડું થોડું ડરતી, મોજા જેમ ઉછળતી નદીએ નદીએ જઈને રમતી. ગઝલ છે કે સાંજો ઘણીએ જોઈ મેં આ ધરા ઉપર, સાંજો ઘણીએ જોઈ મેં આ ધરા ઉપર, એમાં તમારી આંખો જેવું કશું નથી. અને જોયા કરું છું દુનિયા કેવો ઉદાસ થઈ, દેખાય એવા દ્રશ્યો જેવું કશું નથી. ને આકાશમાં ઉછાળી પથ્થરને એમ કહું, આકાશમાં ઉછાળી પથ્થરને એમ કહું, ઉડવાને તારે પાંખો જેવું કશું નથી. ને ધીમે રહીને મારે એવું આ ઝેર છે, કે ધીમે રહીને મારે એવું આ ઝેર છે, સાચું કહું તો શ્વાસો જેવું કશું નથી. ને એક ગઝલ છે કે તમને મન ભરીને માણવાનું સુખ, હકીકતમાં લખું છું કલ્પનાનું સુખ. તમે આવ્યા હશો જ્યારે અગાસી પર, તમારો સ્પર્શ લઈ વહેતી હવાનું સુખ. તમારી જેટલા નજદીક છે લોકો, મને ખટક્યા કરે છે બધાનું સુખ. કે તમારી જેટલા નજદીક છે લોકો, મને ખટક્યા કરે છે બધાનું સુખ. હકીકતમાં થવાનું કઈ નથી તો પણ લખું છું કેમ હું તારા થવાનું સુખ. બધાને વાર્તા પૂરી જ કરવી છે, બધાને વાર્તા પૂરી જ કરવી છે, કદી તો જો અધૂરી વાર્તાનું સુખ. ગઝલ જે છે કે ઈંટ નાની શું અસર કરતી હશે. સ્ત્રી વિશે બોલ્યા કૃપેશભાઈ કે ઈંટ નાની શું અસર કરતી હશે, માવડી છે એ જ ઘર કરતી હશે. ને અપશુકન શું કાપશે મારી ડગર, કામ મારું માં અગર કરતી હશે. માં કહું ત્યાં માં બધે હાજર મળે, માં કહું ત્યાં માં બધે હાજર મળે, કેટલી ઘરમાં સફર કરતી હશે. આંખ એની સહેજ ભીની થાય તો આંખ સામે એ નજર કરતી હશે. હું રડું તો માં ગળે વળગી પડે, માં રડે તો ક્યાં ખબર કરતી હશે. હું રડું તો માં ગળે વળગી પડે, માં રડે તો ક્યાં ખબર કરતી હશે. અને છેલ્લો શેર, હજારો હાથ ઉઠશે એક વેળાએ, હજારો હાથ ઉઠશે એક વેળાએ, બધી જનમેદની મેળો નથી હોતી.